તારા બેટલા માથે સૂરજના કિરણો રાસ રમી રહ્યા છે.
બસ આમ જ ભરે બેડલે મારા રંગ મહેલમાં તારી કંકુ વર્ણી પાનીએ પગલા માંડ. બોલ લોયણ, તારા બેડલાના મૂળ બોલ.
પ્રભુને કઈ ભક્તિના બાણ લાગ્યા છે? લોહીનો શ્વાસ સાંભળ્યા ભેળા તીરે વિંધાયેલું હરણું ભાગે એમ ભાગે છે. ચંપા, ભક્તિની નિંદા કરીએ તો પાપમાં પડીએ. તારા બાપુએ લોહીની કંઠી બાંધી છે. ઈ કંઠીએ તો આ કામણ કર્યા છે. પહેલા તો બાપુ રંગમહેલમાં રંગે રમતા અને હવે લોહીના ઘરમાં. તું શું બોલે છે? સાચું કહું છું બા. હું એકલી જ નહીં પણ આખું ગામ નિંદા કરે છે. તમે ન માનો તો હાલો મારી ભેળા, નજરે જોઈ લો. સાચા ખોટાનું પાકું કરી લો એટલે તમને ખાતરી થઈ જાય. અંતરમાં આવડો જો અંધારી રાત ના આવવું પડ્યું. તમારો સાથ સંભળાણો સુરના અજવાળે મારક ચીંધ્યો. આવો, ધણીની જ્યોતના અજવાળે આવો. અજવાળે આંખો અંજાય છે, જ્યોતના તે જીરવાતા નથી. ધણીનું ધ્યાન ધરો. આડ પંપાળના ઘૂંઘટને અડગો કરો. મોહ અને મમતાની ફૂલવાડીમાં મારો મન ભમરો ભટક્યા કરે છે. મોહ અને મમતાની માયા તજી મરજીવા થાવ. આવો, અરસ પરસમાં એકાકાર થઈએ. આ સેજ એટલી સાંકડી છે કે એમાં બે ન સમાય. એક થઈ છૂટકો. આડો પડદો છે, એને આઘો કરવા મથું છું તો હાથ અને હૈયો બંને ધ્રુજી ઉઠે છે. આવો, હજી નજીક આવો. આગા રહેશો તો પુરુષ ને પ્રકૃતિનું મિલન, શિવ અને શક્તિનો સંગમ કેમ થશે? પળ વીતે છે. કોની વાટ જોવો છો? સ્વાતિના છાટના અને છીપના મેળાપનો મીઠો સંજોગ માંડો. કેમ કરીને આવું? અંધકાર, અંધારું. જ્યોતિ પ્રગટાવો. મારો હાથ ઝાલી હળવે હાથે ત્યાં લઈ જાઓ. એક વાર નજરું ભરીને પ્રેમના સ્વરૂપને નિરખી લઉં. હવે મારાથી આઘા ન રહેજો. આવા મધુરા મિલન પછી મારાથી તમારો વિજોગ નહીં ફેટાય. એક પછી એક આવરણને અળગા કરો. બ્રહ્મને ગળે બાદ ભરીને બેસું હોય તો હું અને તું ના ભેદ ભૂલી જાઓ. આવો, અનહદના ઓરડામાં એકાંત છે. અહીં કોઈ નથી. છે તો માત્ર ભ્રમણા. જો સ્વરૂપના ચિત્રામન ઓગળતા જાય છે. નામ, પ્રેમ, બ્રહ્મ, આનંદ બધું એકાકાર થતું જાય છે. આવો, રાણીપણાના અધિકારી રાજાના છિદ્રો જોવા આવ્યા છો કે સંત સમાધિના દર્શને? ભગત લાખાજી, રાજાનો રૂપ ધરો. તમારા રાણી તેડવા આવ્યા છે. લોયણ, સતીમાં. હા રાણીમાં, આ શું કરો છો? ગંગાના પ્રવાહમાં હું પાપનો પડછાયો જોવા આવી. સત્સમાગમમાં વિકાર અને વાસના જોવા આવી. સુરજારાણી, તમે અહીંયા રાણીપણાનું રખોપું કરવા આંખે અધર્મના આંજણ આંજીને આવ્યા? જે આંગણે તમારા કુંવરને આયખાના અમૃતથી ચાણા, જે જ્યોતિને અજવાળે નવ જીવતર પામ્યો, એ જ આંગણે શ્રદ્ધાના ફૂલને બદલે શંકાના કાંટા વીરવા આવ્યા. લાખારાજ, નારી નારીના આબરૂના ઓઢણ ન ઉગાડે, એના ચારિત્રને માથે શંકાના કાદવના છાંટા ન ઉડાડે. સુરજા દેવીનો આમાં વાંક નથી. એનામાં રહેલી રાજરાણી આઈ સુધી દોરી લાવી છે. તમારા રાણી પર રોષ ન કરશો. સતીમાં, અમે તો સંસારી જીવ, સ્વાર્થની સાથે જીવનારા. પરમાર્થની પીછાણ તો તમે કરાવી. મારો આ અપરાધ હૃદય ન ધરજો. ના ના રાણીમાં. અલખના નાથની સંતો ભક્તો ગદગંગાના ધણીના વાયક જિલ્લો ચૈત્ર સુદ બીજના ગરવા ગિરનારને આંગણે ભવનાથમાં સામયો છે. મંડપના દર્શને સૌ વેળાસર પધારજો. ગુરુની ગાદીએ સંત સમર્થ શૈલેષજી મહારાજ વિરાજ છે. બોલો અલગ ધણીની જય. કામ ભાઈ, મળ્યા કઈ ગુરુદેવના વાવડ? ચારેકોર ખેતિયા દોડાયા છે બેન.
પણ એકે દશેથી ગુરુના વાવડ નથી આવતા. મંડપ રોપણનું મુહૂર્ત વીતે છે સતી લોયન. આ મહામંડપના થંભની સતની દોરી પૂરા સંત વિના કોણ ખીલે? આ મંડપ તો બ્રહ્માંડ થયે જુએ, એને સ્થિર રાખવાનું અધૂરિયાનું કામ નહીં. વાટ જુઓ, ગુરુ મહારાજ આવશે. ઉત્તર દિશાએથી ખેપિયાને આવવા દો. બાપુ, આવડો મોટો આ સંત ભગતોનો મેળો છે, એમાંથી ગત ગંગા કહે એને ગુરુ ગાદીએ બેસાડી 5ની જ્યોત પ્રગટાવી. ગત ગંગા ફરમાન દે તો બાપુ લાખાજી સતની દોરી હાથ લી. આવો ભગત લાખારાજ, સતની દોર હાથમાં લ્યો એટલે જગતને જાણ થાય કે તમે તો સોલવાનું સોનું છો. ગત ગંગા દેજો ફરમાન. લાખારાજ, આ સતની દોરી તો સૂતરનો કાચો તાંતણો, મંડપનો મેરુ થંભ તો અખંડ વિશ્વાસના આધારે જ ઉભો થાય. મેં સતની દોરી હાથ લીધી છે. મંડપ ઉભો થશે જ. હું ગુરુ ગાદીએ બેસીને જગતને જાણ કરાવી દઈશ કે લાખો પૂરો સંત છે, સમ્રાટ છે. લાખારાજ, 7 સમંદર તાગવા સહેજ હિમાલયને હથેળીમાં ઉપાડી શકાય, પણ આ મંડપના થંભની સતની દોરી ઝીલવી એ તો એનાથી અઘરું કામ. આ દોરી તો પૂરા ગુરુના હાથમાં જ શોભે. ભલે થતા સતના પારખા લાખો કસોટીએ ચડવા તૈયાર છે. ગદગંગા દેજો ફરમાન. સંત લાખાજીની આ મંડપના થંભના તો ફડાકા થાય છે. આ મંડપનો થંભ તૂટી પડશે તો બ્રહ્માંડ ઉથલી પડશે. સતની દોરી પકડો માં. આ ધર્મની દોર ઝીલવા જેટલી મારામાં શક્તિ નથી. તમારા નામના અડગ વિશ્વાસે આ દોર પકડું છું. મારો હાથ ઝાલજો, સહાય કરજો સતગુરુદેવ. લાખારાજ, માહિલા રાજવીને કીર્તિની ઝંખના જાગી. રાજ સિંહાસન છોડવા સહેલા છે, પણ ધર્મગુરુની આ ગાદીના મોહે તો ભલભલા સંતો ને મહંતો પણ મોહ્યા છે. બાપ, ભગતને જેદી ભગવાન બની પૂજાવાની લગ્ની લાગે છે, તેદી ખાબોચિયામાં ડૂબી અને ભવસાગર તરવાના સપનામાં ફાફ અમાર્યા કરે છે. ગુરુથી શિષ્ય સવાયો થાય, ઈશ્વર એનો અપરાધ ગણે? લાખા, પારસના સંગે તું કંચન તો થયો, પણ તોય માથે કાટ રહી ગયો. મેં તો માન્યું કે છીપનું મોતી છે લાખો.
પણ શબ્દના ઘા ઝીલવાનું તારું ગજો નહીં. જા બાપ, એકાંતે બેસીને તારા ભીતરના અભિમાન ઓગાળવા ધણીનું ધ્યાન ધરજે, અને કાં તો આ ભેખ ઉતારી રાજ સિંહાસણે બેસશે. આમ તો ઉલટાની બે વાતો બગાડીશ. બગાડીશ કે સુધારીશ એ જોવા તમારે એક દિવસ આવવું પડશે. પાછા વળો લાખારાજ, એકલાને આગળ વાટ નહીં સૂચે. ભૂમિ આ વગરના ભટક્યા કરશો. લાખારાજ, બેટા લોયમ, ધર્મની વાળીને સદગુરુ ઉપદેશના સિંચણ તો સરખા જ કરે, પણ તોય કોક ક્યારો કોરોય રહી જાય. લાખાના અભિમાન ઉતારવા મારે 12 વર્ષના તપ તપવા પડશે. ખમ્મા બાપુ, ખમ્મા બાપુ, બે દોકડાનો ભાવો બોલી ગયો એટલો અફસોસ શા માટે બાપુ? તમે તો રાજા કહેવા, તમારું દિલ તો દરિયા જેવું, ખાબોચિયા છલકાઈનો ધોખો શું? ખીમા, હું શિષ્યોના ટોળામાં સાવસ થઈને ગુરુ ગાદી બેસીશ. હવે ગુરુની ગાદી અને ગાદલા મેલો પડતા બાપુ, સમજા કે નહીં? આ સિંહાસનની સાહેબી છોડી પીલા ટપકાને ધૂણાની રાખને રવાડે ક્યાંથી ચડ્યા? આ તો મનખા દે વારે વારે નથી આવતો બાપુ. અને એમાં તમારો અવતાર તો રાજાનો અવતાર. તમે તો ધરતીના ધણી, આ ધણી મટીને ધૂળ કાં પૂજો? પણ ખીમા, મારી રિદ્ધિ સિદ્ધિ ને સાધનાનું માતમ શું? તમારી રિદ્ધિ સિદ્ધિ અને સાધનાનો ઉપયોગ આવતા અવતારે કરજો બાપુ. કોને ખબર છે કે મુક્તિનો રસ ખારો છે કે મીઠો છે? એને મારો વાલો કરું તે માણી લ્યો ને રંગરાજ. ને ભાગ્યમાં ભગવો ભેખ માંડ્યો હોય એને ભગવાન ગાંડો છે કે સોનાના સિંહાસન બેસાડે? પણ ખીમા, મારે લાખાના નામનો નેજો રોપવો છે. અરે તમારા મેલ ઉપર સત્તાની ધજા ફરકે છે, એની સામે ઓલી બાવાની ધજા તો બે વેતની જ ગણાય બાપુ. ખમા બાપુને પધારો રંગમેલમાં. પણ ખીમા, કે લાખો એકલો અંધકારમાં ઉભો છે. અહીં તો ઝળહળે છે રૂપની જ્યોત અને છલકે છે મદિરાની પ્યાલી. સિદ્ધિ, સાધના, સમાધિ, ગુરુ ને શિષ્ય, ભક્તિ ને મુક્તિ, બધું દારૂની પ્યાલીમાં ડૂબી ગયું.
હળવે હાથે ઘરના ઘા ઝીકો સતી લોયણ કારની કસોટીમાંથી તો કોક જ મોતીડા પાર ઉતરે. રાણીજી, પાર ઉતરે ઈ મોતી જ માળામાં પરોવાય, પણ ઝવેરીને હાથે ચડ્યા પછી હવે ધૂળમાં રગદોળાય તો એમાં પારેખના પારકા ખૂટતા પડે. અહંકારની ફૂકે ઓલવાઈ જાય એવા બુછાયેલા કોડિયા તો જગતની ઠોકરે જ ચઢે. કોડિયા તો માટીના સતી, કોઈ દી સુરત સામે હોડ આદરે એના અવગણ ભૂલી જાઓ. મારું સૌભાગ્યનો ચાંદલો તમારે પ્રતાપે માંડ માંડ કંકુ વર્ણો થયો હતો, એને પાછી કાળક લાગી ગઈ છે. હવે એ મારા હાથની વાત નથી રહી રાણીમાં. લાખાએ અલગ ધણીની ભક્તિનો કટોરો સળગતા રણની રેતીમાં ઠોણી નાખ્યો છે. સતી લોયણ, તમે એને ધર્મની કંઠી બાંધી છે, તમારું બિરુદ સંભાળો. આવો, દારૂની પ્યાલીમાં ડૂબતાનું બાવડું ઝાલી એને બચાવો. રાજમાર્ગે પગલું માંડતા માયલો મનવો ના પાડે છે રાણીજી. આથી અનરથના મને ઈંધાણ દેખાય છે. સાધુ સંતોના પગલે જે દી અનર્થ સર્જાશે તેથી સંસારીઓ એની ચરણ રજ માથે નહીં ચડાવેમાં. રાજાના રુધિયામાં બુઝાયેલી જ્યોતને પાછી પ્રગટાવો. રાણીજી, આગળ એક વેણ બોલો તો તમને અલખની દોહાઈ છે. પૂજાની સામગ્રી લાવો ને મારા સ્નાનની તૈયારી કરો. હે નિજાધારી નાથ, આજ અગન થમને દાદ ભરવા આવી છું, મારી લાજ રાખજો. લોયણ ક્યાં છે? ક્યાં જોઈ? રાણીવાસમાં. રાણીવાસમાં? હવે રંગ જામશે. સ્નાન કરવા પધારો, ત્યાં હું પૂજાની તૈયારી કરી લઉં. દાદી, હું આવું ત્યાં સુધી સતી મારો ખ્યાલ રાખજો. ભલે રાણીમાં. મોજ આવી ગઈ. ખરી મોજ તો હવે આવશે બાપુ. તમે જેને પામવા માટે આ ભક્તિનો વેશ પહેર્યો છે, લોયણ સામે ચાલીને આજ રાણીવાસમાં આવી છે. હા, લોયણ ખમા બાપુ, આવો અવસર ફરી ફરીને નહીં મળે. માણી લ્યો, માંડ હાથમાં આવી છે. રાણીવાસમાં લોયણ? રાણી ખમા બાપુ. લોયણ, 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 લોયણ.
રાણીમાં, હું નહોતી કહેતી કે મને અનરસના એંધાણ દેખાય છે? જોઈ લીધું પરિણામ? દાજુ છું, દૂર કરો આ દોરા ભાગા દૂર કરો. આ રોગનો એક જ ઉપાય છે, ગુરુનું શરણ. બાપુ તમને તમારા ખીમામાં ભરોસો નથી? બાપુ તમને થયું છે શું? બાપુને બીજું કાંઈ નથી થયું. આ બધો તારા પ્રતાપનો પરચો છે. પાપ કરાવ્યા તે અને ફૂટી નીકળ્યા બાપુને. દાયો સાચું કે છે. ખીમા, તારા જેવા લાલચુરી ખુશામતનું આ પરિણામ છે. સત્તાધારીને ચારે બાજુથી તારા જેવા સ્વાર્થના કાળા નાગ વિચરાઈ રહે છે. ખીમા, તે મારા ગળેથી કંઠી છોડાવી મને આ નરક કુંડમાં નાખ્યો. જા, તને જીવતો જવા દઉં છું. હવેથી તારું કાળું મોઢું મને કોઈ નહીં બતાવતો. જા! રાણી નથી સેવાતું. રાજુ છું રાણી. બેટા આખા ઓળખી રહ્યા ભીતું મને તારા ભૂતકાળના ચિત્રામણ. તારા દલના દર્પણમાં નજર માંડ અને તારા કરેલા કર્મોની વણઝાર જોઈ લે. બસ લોયાણ, બસ. નથી જોવાતું. બંધ કરો. મારા પાપના પડછાયા મારી આંખ સામેથી અદૃશ્ય થાઓ. આંખ ઉઘાડીને જોઈ લે લાખા. રાજા ઉઠીને પ્રજાની વહુ દીકરી પર હાથ નાખવા જાય. કોની વહુ ને કોની દીકરી? આ તો લોયણ, લાખાની લોયણ. એને પરણીને તારે પરખારી ઉપાડી જાવી છે. નરાધમ, તને મારા પીઠી ભર્યા રૂપની ભૂખ છે ને? તો લે. મારા રૂપના ભૂખ્યા રાક્ષસ, મારા રક્તના છાંટણા તું જીવીશ ત્યાં લગી તારે રોમે રોમ તને અગન અંગોરા થઈને તછાડ્યા કરશે. ઉભો કા, તારી વાત નાની આગ ઓલવાય ત્યાં સુધી મારા લોહીમાં લાગતા રૂપને ભોગવી લે. તારા આખા ઘરનો અડતા જ પૂરા કરી લે. કોઈ દિવસ પણ કોઈ ઘોડ ભરી કન્યાનો પાલો પકડતા પહેલા તારું કાળજું કંપી ઉઠે. કાજે પ્રવાહી મારા સામેથી અનરસની લીલા સંકેલી લ્યો. કહું છું સંકેલી લ્યો. આમ કાચના કટકા પડે તારા પાપનો ઘડો નહીં ફૂટે. જોયું ને જનેતાનું રૂપ? દીકરો થઈને જેનો ખોળો ખૂંદવાનું મન થાય એવી જોગણનું સ્વરૂપ જોઈ લીધું? લાખાજી, ખમા લાખાજી, ખમા. મારા ભણાના દેહથી અળગાર્યો. માં, આ રોગની જાળુમાં મને એકલાને જવા દ્યો. મારા કરેલા ક્રમના રગતના રેલાને હે તને મમતાના હાથે પંપાઓમાં મારી. ક્યારે આવશે આ યાતનાનો અંત? ક્યારે આવશે? લાખાજી,
આ વેદનાના અંતની અવધિ એટલી લાંબી છે કે કેતા મારું એક કાળજું દુખાય છે. સંતાપને હૈયે સંઘરીને સદગુરુની વાટ જોવી રહી. મારા વાલામાં વિશ્વાસ રાખો. સતીમાં એક પણ જુગ જુગ જેવડી લાગે છે. મને સદગુરુના ચરણમાં લઈ જાઓ. મરતા પહેલા મારા અપરાધની માફી માંગી લો. ભેળા ભૂમિયાથી વાટ બતાવો મારી વાટ બતાવો. ભલે આદરીએ સદગુરુની વાટે પર્યા. આગ લાગે છે. રાણી, રાણી, મારા અંતકાળની ઘડી નજીક આવી ગઈ. મારા પ્રાણનું પંખી આ પિંજર છોડવા તરફડી રહ્યું છે. આ ગંધાતા માણસના લોચાને આગમાં ઓરી દો. આ ધરતી પરથી પાપનો ભાર હળવો થશે. ના, એવું ન બોલો નાથ. સાંભળ, તમારું કાળજું કપાય છે. કિનારો હજી દૂર છે અને નાવડું વધતરીને. નાથ, સતી લોયા, મારા સૌભાગ્ય ચૂડલાની રક્ષા કરો. મારા પ્રાણના ભોગે મારા પતિને ઉકાળો. તમે તો સમર્થ સંત, તો એ નારી તો ખરા જ નહીં. એક સ્ત્રીનું સૌભાગ્ય તો માં કે જે પ્રાણથી વધુ વાલું હોય. જીવન મરણ તો મારા નાથને હાથ. અમે તો તમારે ભરોસે આ પંથ આદર્યો છે. કાં તો તમારે હાથે જ મારો ચાંદલો ભૂસી નાખો ને કાં તો એના રખવાળા કરો. માં સુરજા રાણી, તમારો ચૂડી ચાંદલો અખંડ રહેશે. રાણી, સુરજા, સુરજા, સુરજા. હે અલગથણી, મન, વચન અને કર્મથી માત્ર તારી જ ભક્તિ કરી હોય તો મારું આખું લાખાને અર્પણ કરજો. રસડો ભાંગ્યો
રાધા, જય અલખધણી. ગુરુદેવ, મારા અપરાધની મને માફી દેજો, માફી દેજો. ગુરુદેવ, ગુરુદેવ, લોયણ, બેટા લોયણ, જાગો લોયણ. ગુરુદેવ, આરાધ્યા આવી પહોંચ્યા. ગુરુદેવ, તમાવે મારા આયખાનો છેડો ઉજળો થયો. બસ હવે મારા પ્રાણની છીની જ્યોતને અલખની મહાજ્યોતમાં સમાઈ જવાનો આદેશ આપો. માં, મને ખોળે લઈને હવે અળગો કરશો. મારી આંગળી પકડો. અલખધણીની વાટે ભેળો હાલે આવીશ. માં, લાખાજી, જીવતરની કાંઈ કમાણી કરી લ્યો, સત્ધર્મનું ભાતું બાંધી લ્યો. પછી તમે સાથ કરશો ત્યાં અલખને દરબાર હું સામે સામે કરીને લેવા આવીશ. આશીષ આપો ગુરુદેવ. હું પ્રયાણ આદરો. સીધાઓ લોયણ, સદગુરુના દેશમાં. એ હવે ગીત ભજનમાં જોને ગુંજશે, એ તારું નિષદીન લોયણ નામ. ધન્ય ધન્ય સૌરાષ્ટ્ર.